નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રવિ જોશી સ્ટેટિસ્ટિક્સ ગુરુ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થીઓનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરની અંદર આપણે આંકડાશાસ્ત્ર ભાગ 2 ની અંદર ચેપ્ટર નંબર 5 વિકલન જે આપણે છેલ્લા વિડિયો લેક્ચરમાં પણ જોયું હતું, આજે આપણે ફરી પાછું એમાં આગળ દાખલા ગણવાના છે. આજે આપણે સ્વાધ્યાય 5 ની અંદર સેક્શન ડી અને એમાં દાખલા નંબર 2. દાખલાની શરૂઆત કરીએ પહેલા દરેક વિદ્યાર્થી મિત્રો પોતાની ટેક્સ્ટ બુક પોતાની સાથે રાખશે. તો વિદ્યાર્થી મિત્રો, ભણવાની શરૂઆત કરીએ. દાખલા નંબર 2 ની અંદર આપણને એવું કીધેલું છે કે વ્યાખ્યાની મદદથી વિકલિત મેળવો. વિદ્યાર્થી મિત્રો, આ પદ્ધતિ આપણે 2-3 વિડિયો લેક્ચરથી શીખતા આવ્યા છીએ. તો આજે આપણે ફરી પાછું આગળ જોઈએ કે વ્યાખ્યાની મદદથી, એટલે તમને ખબર છે કે આપણે સૂત્રનો ઉપયોગ કરવાનો છે અને એ સૂત્ર તમને આવડે છે, બરાબર? તો આપણે શરૂઆત કરીએ. ચલો, અહીં f of x બરાબર આપેલું છે આપણને x ની 10 ઘાત. ત્યારબાદ આપણે સૂત્રની અંદર જરૂર પડે છે f of x plus h ની, બરાબર છે? શું કર્યું? x ની જગ્યાએ x plus h મૂક્યા. તો અહીંયા આપણને જ્યાં x દેખાય છે ત્યાં પણ આપણે x plus h મૂકવા પડે અને એની કેટલી ઘાત છે? 10 ઘાત. તો અહીંયા પણ મૂકીશ 10 ઘાત. ક્લિયર? હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આનું વિકલિત મેળવવાનું છે, પણ દ્વિપદીની 10 ઘાત આપવામાં આવેલી છે. આપણે અવયવ અને વિસ્તરણ સૂત્રમાં જોઈ ગયા કે વિસ્તરણની અંદર દ્વિપદીનો વર્ગ અને દ્વિપદીનો ઘન, આના આપણે વિસ્તરણ સૂત્ર લખ્યા છે. 10 ઘાત માટેનું વિસ્તરણ સૂત્ર લખાયું નથી, તો તરત જ આપણે સ્ટ્રાઇક થઈ જવી જોઈએ કે અહીંયા આપણે ધારણા કરવાની છે અને ધારણા વાળું આપણે અગાઉના ચેપ્ટરમાં એટલે કે લક્ષમાં શીખી ગયા છે. તો આપણે અહીંયા ધારણા કરવી પડશે. ધારો કે આપણે x plus h બરાબર t ધારી લઈએ. યાદ આવ્યું? ઓકે. હવે આપણા સૂત્રમાં છેદમાં આવે છે h. તો આપણે આમાં h ને સૂત્રનો કરતા બનાવીએ તો h બરાબર આવશે t minus x. x ને આપણે લઈ લઈએ એટલે માઈનસ થઈ જશે, એટલે કે h ની કિંમત આપણને મળે છે t minus x. ઓકે. હવે અહીંયા આપણે જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, આપણે x plus h બરાબર t ધાર્યું છે. તો અહીંયા કેવા પ્રકારના ફેરફાર થશે તો જોઈએ કે f of x plus h બરાબર f of, ચલો x plus h એટલે આપણે ધાર્યું છે t, તો એના બરાબર હું અહીંયા t મૂકી શકું અને આના બરાબર છે x plus h ની 10 ઘાત. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પણ x plus h ની જગ્યાએ મારે શું મૂકવું પડે? t. અને એની કેટલી ઘાત થશે? 10 ઘાત. એટલે એનો મતલબ શું થયો કે f of x plus h બરાબર h plus h ની 10 ઘાત હોય તો f of t બરાબર t ની 10 ઘાત થાય. ક્લિયર? હવે આગળ વધીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આનો વિકલિત જોઈએ છીએ f of x નો. તો એના વિકલિતનો સંકેત છે f dash x. ચલો, આનું સૂત્ર આપણે લખેલું છે લિમિટ h tends to 0 f of x plus h minus f of x છેદમાં h. આ વ્યાખ્યાની મદદથી વિકલિત. વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો, વ્યાખ્યાની મદદથી વિકલિત કીએ તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે, બીજું કંઈ નથી, બરાબર? ચલો આગળ વધીએ. લિમિટ h tends to 0. હવે f of x plus h, તો એના બરાબર શું આવશે? તો કે f of t આવશે. તો અહીંયા હું લખી નાખું છું f of t, કારણ કે h x plus h એટલે આપણે શું લીધું છે? t minus f of x છેદમાં h. આગળ વધીએ. લિમિટ h tends to 0. ચલો વિદ્યાર્થી મિત્રો, f of t, તો f of t બરાબર કેટલા આવશે? તો કે t ની 10 ઘાત આવશે. તો અહીંયા મૂકી દઉં છું t ની
10 ઘાત માઈનસ f of x. તો જો f of x ની કિંમત કેટલી છે તો કે f of x બરાબર x ની 10 ઘાત છે. તો અહીંયા હું લખીશ x ની 10 ઘાત છેદમાં h. તો જો h બરાબર કેટલા છે તો કે h બરાબર t minus x. તો અહીંયા લખી નાખું છું t minus x. ચાલો ક્લિયર. હવે આ પ્રકારનું સ્વરૂપ આવે તો એના માટે આપણે એક સૂત્ર અગાઉ શીખી ગયા છીએ વિદ્યાર્થી મિત્રો. એનો આપણે અહીંયા ઉપયોગ કરવાનો છે. ઉપરના બે પદ નીચેના બે પદ સરખા હોય, ઉપરના બંને પદની ઘાત સરખી હોય, ઉપર અને નીચે માઈનસ માઈનસ નિશાની હોય, તો આવા પ્રકારનું જ્યારે પ્રમાણિત સ્વરૂપ આવે છે ત્યારે એના માટેનું આપણે સૂત્ર શીખી ગયા છીએ. એનો આપણે ઉપયોગ કરવાનો છે. તો આગળ કરીએ. તો એ સૂત્ર અનુસાર ઘાત એટલે કે n 10 ગુણ્યા a એટલે કે બીજું પદ કયું છે તો કે x રેસ ટુ n minus 1 એટલે કે 10 minus 1. શા માટે આવું કર્યું ત્યાં લખું છું કારણ કે x ની n minus a ની n છેદમાં x minus 1 આવા પ્રકારનું જો પ્રમાણિત સ્વરૂપ હોય તો એના માટેનું સૂત્ર n ગુણ્યા a ની n minus 1. યાદ આવ્યું? ઓકે. તો આપણે અહીંયા એનો ઉપયોગ કર્યો છે. તમે જોઈ શકો છો આવા પ્રકારનું પ્રમાણિત સ્વરૂપ થઈ ગયું છે અને આ સૂત્રનો અહીંયા આપણે ઉપયોગ કર્યો છે. n એટલે કે ઘાત. તો ઘાત કેટલી છે 10. તો અહીંયા મેં લખ્યા 10. પછી a એટલે કે બીજું પદ છે. તો અહીંયા તમે જુઓ બીજું પદ x છે. તો અહીંયા મેં લખ્યા x. એની ઘાત કેટલી તો કે n minus 1. તો 10 minus 1. આનું સાદું કાપીએ તો 10 x ની 10 માંથી 1 જાય તો 9. આ આપણો જવાબ છે વિદ્યાર્થી મિત્રો. જોઈ શકો છો આ સૂત્ર જે છે એ લક્ષ ચેપ્ટરમાં આવી ગયું છે. વિદ્યાર્થી મિત્રો આપણે વિકલિત શું છે એ આપણે શીખી ગયા છીએ. વિકલિત પણ એક પ્રકારનું આપણે લક્ષ જ લઈ છીએ. શેનું લક્ષ લઈ છીએ તો કે જે તફાવત થાય છે, જે ચલની અંદર જે ફેરફાર થાય છે એના સાપેક્ષની અંદર આપણે એનું શું લઈએ છીએ લક્ષ મેળવીએ છીએ. એટલે જો આપણે લખીએ છીએ લિમિટ. લિમિટ એટલે લક્ષ. આ ફેરફાર છે. આ ફેરફારનો આપણે લક્ષ લઈએ છીએ. તો આ પદ્ધતિ જે છે આ લક્ષની અંદર આવી ગઈ છે. તો એનો પણ આપણે અહીંયા ઉપયોગ કરવાનો છે. ભલે ચેપ્ટર જે છે એ વિકલિત રહ્યું પણ લક્ષનો પણ આનો ઉપયોગ કરવાનો છે. આ સૂત્ર આપણે શીખી ગયા છે વિદ્યાર્થી મિત્રો. તો આ દાખલો જે છે એ આ પ્રકારે થશે. આના જેવો દાખલો હજી ઉદાહરણમાં પણ હશે. તમે એને પણ જોયા વગર એક બે વાર ગણશો તો તમને 100% આ પદ્ધતિ આવડી જશે. તો વિદ્યાર્થી મિત્રો આજના વિડિયો લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ છીએ. હવે પછીના નવા વિડિયો લેક્ચરની અંદર ફરી પાછા નવા જોશ અને નવા સાથે ફરી પાછા મળશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને અસ્તુ.